चलो मित्रों, काले आपने उदाहरण 25 सुधी जोई गया था, उदाहरण 26 बाकी है तो ये जोई लीए। 25 स्वाध्याय 4.5 में तुम्हारी डिफिकल्टी सॉल्व करी है। और उदाहरण 26 में शू कीधु छे, काल कोई समय श्रेणी आपेलु छे अने आ साबित करवानुं कीधु छे। केवी रीते साबित थाय छे तो जो आ साबित करवा माटे ए स्क्वेर नी जरूर छे, तो पहेला ए स्क्वेर मेळवी लो। स्क्वेर मतलब ए इंटू ए, श्रेणी ए तरीके छे 2, 3, 1, 2 अभी बीजा ए तरीके 2, 3, 1, 2। चलो गुणाकार करो, 4 + 3 = 6 + 6 = 2 + 2 = 3 + 4 12 4 7। चलो हमें आ समीकरण की डाबी बाजू में आपने किमत मूकी दी, जमणी बाजू मैं चेक कर डाबी बाजू से e² - 4a + 7 e² आपने मिले 7 12 4 7 तरीके की श्रेणी है 2, 3, 1, 2 बस आई तरीके एकम श्रेणी 1, 0, 0, 1 7 12 4 7 - 4 पर अगर मिली ना तो -8 - 12 - 4 - 8 से 1, 0, 0, 1। चलो त्रणे श्रेणी पर सरवाळो करो, 7 - 8 + 1 चलो 12 - 12 + 0 4 - 4 + 0 7 - 8 + 1 1 - 0 = 1 - 4 0 - 4 - 4 0 - 8 - 1 - 4 0 = 1 - 0 = 1 - 0 = 1 - 0 = 1 - 0 = 1 - 0 = 1 - 0 = 1 - 0 = 1 - 0 = 1 - 0 = 1 - 0 = 1 - 0 = 1 - 0 = 1 - 0 = 1 - 0 = 1 - 0 = 1 - 0 = 1 - 0 = 1 - 0 = 1 - 0 = 1 - 0 = 1 - 0 = 1 - 0 = 1 - 0 = 1 - 0 = 1 - 0 = 1 - 0 = 1 - 0 = 1 - 0 = 1 - 0 = 1 - 0 = 1 - 0 = 1 - 0 = 1 - 0 = 1 - 0 = 1 - 0 = 1 - 0 = 1 - 0 = 1 - 0 = 1 - 0 = 1 - 0 = 1 - 0 = 1 - 0 =
इन्वर्सनी बे रीतों आपणे जोई गया। ए इन्वर्स शोधवानी पहली रीत प्राथमिक प्रक्रिया नो उपयोग करीने इन्वर्स शोध। बीजी सूत्रनी रीत इन्वर्स इज इक्वल टू 1/2 नीचायक इनटू एडजॉइंट। ए रीते पण इन्वर्स शोधी गया छे, आपणे जोई गया छे। ने हवे आवे छे के समीकरण जे आपेलु छे एना मददथी एना उपयोगथी इन्वर्स शोध। तो ए केवी रीते मळशे? तो जो बात इन्वर्स नो अस्तित्व छे के केम ए चेक करो, के रीते चेक करशो इन्वर्स नो अस्तित्व छे के केम? तो नीचायक ए शोध, नीचायक नॉट इक्वल टू 0 मळे तो ए इन्वर्स नो अस्तित्व छे एम समझो। चलो इन्वर्स माटे आपणे प्रोसेस करीए। चलो नीचायक ए शोध, 2312 चौथे गुणाकार 7-3 1 नॉट इक्वल टू 0। नॉट इक्वल टू 0 થાય છે એનો મતલબ એ થાય કે એ ઇન્વર્સ નું અસ્તિત્વ છે। તો હવે આ સમીકરણ ની મદદ થી આ જે સમીકરણ છે એ સ્ક્વેર માઇનસ 4 પ્લસ આઈ ઇઝ ઇક્વલ ટુ ની એની મદદ થી ઇન્વર્સ કેવી રીતે મળશે? તો જો આ એ સ્ક્વેર છે એટલે આપણે આમ લખી શકીએ એ ઇન્ટુ એ માઇનસ 4 પ્લસ આઈ ઇઝ ઇક્વલ ટુ। चलो हमें दरेक पद रहे चार पदों से 1, 2, 3, 0 साथ चार पदों से चार चार पदों ने लेकिन बनने बाजू ये इन्वर्स वाले पड़ी ना दरेक पद ने
A inverse not equal to 0 by ગુણક જેના આપણે ગુણક કે હંમેશા not equal to 0 જોઈએ A inverse not equal to 0 કે આ સે વિચારી લેવાનો પરિચય છે દરેક પદને A inverse not equal to 0 વડે ગુણી નાખે છે A આ A A inverse આવી આગળ A inverse ગુણો તો વિચાર પાછળની બાજુ ગુણો તો ક્રમ બધા જોવાની રાખવાનું તો પાછળની બાજુ ગુણો વધારે પાછળની બાજુ एक ही हमने एन बीजू ए गुणा से इनवर्स माइनस फोर का ए ए इनवर्स प्लस आई ए इनवर्स जीरो ए इनवर्स चल ए ए इनवर्स प्लस तरीके का गुणधर्म वो आपने जो ही गया है ए इनवर्स इधर से आई माइनस फोर ए इनवर्स इट आई प्लस आई इंटू इनवर्स इतने हमारा जीरो इंटू इनवर्स इट जी चलो कोई पर श्रेणी में एकम श्रेणी साथ में कोई है इस श्रेणी के साथ ये आप कौन है श्रेणी का दी संख्या संख्या में एकम श्रेणी साथ में कोई तो ये हम लोग यहाँ पर जैसे कौन है कौन ना ध्यान रख ए आई हो तो ए था कॉर आई हो तो सुन कॉर था आसान कुछ आपको कॉर आई हो तो कॉर में था कॉर आई हो तो कॉर आई जी रहे से कॉर आई हो तो कॉर आई की हमने हम जी रहे से अध्याय तो यो ए आई हो तो ए था कॉर आई हो तो कॉर नहीं कॉर आई हो तो कॉर आई जी रहे से कारण कि श्रेणी का ये श्रेणी को गुणाकार શ્રેણી બી ને એકમ શ્રેણી આઈ સાથે ગુણીએ તો શ્રેણી બી જ રહેશે જ્યારે આ કોર એ શ્રેણી નથી સંખ્યા છે આ સંખ્યા ને વન સાથે ગુણ્યું હોય કોર ઇન્ટુ વન તો ફોર તો આ સાથે કોર ઇન્ટુ આઈ હોય તો ફોર ના થાય કોર ઇન્ટુ આઈ હોય તો કોર આઈ થાય કોર ઇન્ટુ વન હોય તો કોર થાય એ નું ધ્યાન રાખો આઈ ઇન્ટુ ઇન્વર્સ એટલે ઇન્વર્સ जीरो इंटू ए इनवर्स है जी जीरो इंटू ए इनवर्स है जी चलो अभी इनवर्स वाला पद ने आपने करता बना दी बाकी आप तो ने डाबे से जमने ले जी तो ए इनवर्स इज इक्वल चलो माइनस फोर आई से आप बाजू ले जी सूत्र प्लस फोर आई दी प्लस ए ने आप बाजू ले जो जो माइनस है आई मतलब वन जीरो जीरो वन ए मतलब टू थ्री वन टू चलो अंदर गुणे ना फोर जीरो जीरो फोर अंदर माइनस गुणे ना माइनस टू माइनस थ्री माइनस वन माइनस टू चलो समाना बात बात फोर माइनस टू डायरेक्ट लगी तो चार फोर माइनस टू एट टू जीरो माइनस थ्री इट माइनस जीरो माइनस वन माइनस फोर माइनस टू बस आ इनवर्स वन ए इनवर्स आ गई तो सभी का आ गया तो ए स्क्वायर माइनस फोर ए प्लस आई इक्वल टू जीरो है ना वो जी इनवर्स आ गई हमारे कई रीते तो ए स्क्वायर से है ना मतलब ये तो ए इनटू ए પછી ઈચ્છા કે નોટ ઇક્વલ ટુ 0 થાય છે કે ઇન્વર્સ નોટ ઇક્વલ ટુ 0 નું અસ્તિત્વ છે દરેક પદ ને ઇન્વર્સ નોટ ઇક્વલ ટુ 0 વડે ગુણી નાખો ચલો આને ઇન્વર્સ વડે ગુણો આને ઇન્વર્સ વડે ગુણો આને ઇન્વર્સ વડે ગુણો આને ઇન્વર્સ વડે ગુણો બધાને ઇન્વર્સ વડે ગુણો એ ઇન્વર્સ એટલે શું તો વેસ્ટરેના ગુણધર્મોમાં આપણે લખાયું છે પ્રમાણે એ ઇન્વર્સ થાય એ ઇન્વર્સ થાય બાકીના બધું એમ નહીં એ ઇન્ટુ આઈ એટલે શું એ પણ આપણા ગુણધર્મોમાં છે એ ઇન્ટુ આઈ એટલે કોર આઈ ઓન કોર આઈ આઈ ઇન્ટુ ઇન્વર્સ ઇટ ઇઝ ઓફ 0 ઇન્ટુ ઇન્વર્સ ઇટ ઇઝ ચલો બી ઇન્વર્સ કે કરતા બનાવો તો આપણે બધું આ બાજુ લઈ માઇનસ કોર આઈ ઇન્ટુ ઇઝ પ્લસ કોર આઈ પ્લસ ઇન્ટુ ઇઝ માઇનસ આઈ ની કિંમત ને એની કિંમત મૂકે સાદું કામ એટલે ઇન્વર્સ મળી જાય ચલો જોઈ લો ઉદાહરણ ચાલો ચાલો એના પછી તમે 4.5 ની અંદર ડિફિકલ્ટી તરીકે 12મો દાખલો આપ્યો છે
4.5 નો ભાગ્યો રાખો જો એ જ કરતું 3725 અને b ઇઝ ઇક્વલ ટુ 6879 કોઈ તો ચકાસો કે b ઇન્વર્સ ઇઝ ઇક્વલ ટુ b ઇન્વર્સ ઇન્ટુ a ઇન્વર્સ ઉદાહરણ આપણો આવી ગયેલું છે આગળ આપણે ઉદાહરણ એક આપણું ટાઈપ નું બનાવેલું છે આ સાબિત કરવું છે ડાબી બાજુ ઉદાહરણ પણ ડાબી બાજુ મેળવવા માટે પેલા એબી મેળવો પછી એબી ઇન્વર્સ મળશે એબી કઈ રીતે મળે છે તો જુઓ એબી ઇઝ ઇક્વલ ટુ 3725 અને બી તરીકે 6879 ચલો બીજી હાર લઈ 6 12 10 35 8 16 45 ચલો ચલો એ બી ઇન્વર્સ મળે કે કેમ તેના માટે તમે 4 એબી શોધી લો 4 એબી જ ઇક્વલ 67 87 47 61 ચલો ગુણાકાર કરો 67 ગુણ્યા 61 47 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
आपसे माइनस टू माइनस टू नॉट इक्वल टू जीरो माटे ईवी इनवर्स टू अस्तित्व छे ईवी सुनो ये भी अलग अलग स्टडी में था गुणा करके अलग अलग स्टडी में विचार ये भी सुनो વર્ટિકલ જીરો મળે છે એનો મતલબ એ થયો કે બી ઇન્વર્સનું અસ્તિત્વ છે. હવે જેવી રીતે આપણે એ ઇન્વર્સ માટે સૂત્ર આવતું એ ઇન્વર્સ માટે સૂત્ર શું હતું? એ ઇન્વર્સ ઇઝ ઇક્વલ ટુ વન અપોન નીચાઈ કે એડજોઇન્ટ. બી ઇન્વર્સ માટે સૂત્ર લખવું હતું વન અપોન નીચાઈ બી
एडजॉइंट में तो ए बी इनवर्स वाला सूत्र लगता है तो ए इनवर्स वाला बी इनवर्स वाला था क्योंकि ए बी इनवर्स में एक श्रेणी तरीके ले पानी जगह वन अपॉन नीचा है ए बी एडजॉइंट है ए इनवर्स वाला आ सूत्र ये उच्च सूत्र बी इनवर्स का ने इस प्रमाण ए बी इनवर्स का को आधार प्रमाण है वन अपॉन नीचा है ए बी एडजॉइंट अब ए बी अलग अलग कर दिए ए बी तो गुणा करके एक श्रेणी बनाएंगे तो ए बी इनवर्स नो अस्तित्व छे नीचा है ए बी नॉट इक्वल टू जीरो आ गई ए बी इनवर्स नो अस्तित्व छे तो अब एडजॉइंट ए बी सुधी एडजॉइंट ए बी के भी तो मान से तो आप एडजॉइंट ए बी ए बी जे छे 2 बाय 2 श्रेणी छे एनो एडजॉइंट ए बी केवी रीते मळे तमे जाणो छो अग्रविकर्ण ना घटकों ना स्थान बदलो और प्रतिविकर्ण ना घटकों की निशानी बदलो चलो अग्रविकर्ण ना घटकों ना स्थान बदलो 67 61 छे 61 67 प्रतिविकर्ण ना घटकों की निशानी बदली तो माइनस 47 तो माइनस 87 ऐसा एडजॉइंट ए बी मळी गयो तो अब ए बी इनवर्स हो दी ए बी इनवर्स इज इक्वल टू वन अपॉन नीचा है ये इनटू एडजॉइंट है नीचा है ये भी कीमत से माइनस टू तो माइनस वन अपॉन माइनस टू ये माइनस वन अपॉन इनटू एडजॉइंट ए बी के लिए आपको मिलेगा चलती 61 माइनस 87 माइनस 47 67 डाबी बाजू मिली गई है परिणाम एक थी चलो हम जमणी बाजू मेळवी छे जमणी बाजू पर शू बी इनवर्स इनटू ए इनवर्स पहला बी इनवर्स हो दियो पछी ए इनवर्स हो दियो बी इनवर्स के ही मळे नीचा एक बी हो दो एडजॉइंट बी हो दो एना पछी बी इनवर्स हो दियो ए इनवर्स के ही मळे से नीचा एक हो दो एडजॉइंट ए हो दो एना पछी इनवर्स मळे पछी बने नो गुणाकार जमणी बाजू मिली जाए परिणाम बे कही जो नीचा एक बी शू नीचा एक बी तरीके से 6 8 7 9 54 माइनस 56 माइनस 2 नॉट इक्वल टू 0 माटे बी इनवर्स को अस्तित्व छे चलो तो एडजॉइंट बी सोधी एडजॉइंट बी के रीते मल से तो अग्र विकर्ण ना स्थान में 6 9 0 9 6 कर प्रति विकर्ण निशानी बदली तो -7 -8 चलो बी इनवर्स मल से वन अपॉन नीचा है बी इनटू एडजॉइंट बी नीचा है बी की कीमत -2 चलो प्रमाण अपने इनवर्स मिले चलो ए इनवर्स वाला नीचा है के सो नीचा है के तरीके 3 7 टू 5 या 15 माइनस 14 तो 1 नॉट इक्वल टू 0 माटे ए इनवर्स को अस्तित्व छे चलो अब छे एडजॉइंट के सो अग्र विकर्ण का स्थान बदलो 3 5 7 5 3 प्रति विकर्ण निशानी बदलो -2 -7 तो ए इनवर्स इज इक्वल टू
वन अपॉन नीचे आएंगे इनटू एडजॉइंट, नीचे आएंगे की कीमत वन, वन अपॉन वन इनटू वन वन लिखने जरूर लगती है आएंगे एडजॉइंट की फाइव माइनस सेवन माइनस टू थ्री आई इन्वर्स। चलो अबे बी इन्वर्स ने ए इन्वर्स को गुणा कर कर बी इन्वर्स इनटू ए इन्वर्स b इनवर्स इज माइनस वन बाय टू नाइन माइनस एट माइनस सेवन सिक्स a इनवर्स तरीके से फाइव माइनस सेवन माइनस टू थ्री माइनस वन बाय टू। चलो आप इनको गुणा कर पहले याद करो उसका इसका इस माइनस माइनस प्लस सो पहले आप लीजिए उसका मैं उसको तैसठ माइनस तैसठ माइनस चौदह बीजी आ रही बीजी आ रही मैं उसका माइनस पैंतीस माइनस बारह माइनस माइनस प्लस ओवर पचास प्लस छत्तीस ग्यारह माइनस वन बाय टू। चलो सरवाल करो इकसठ माइनस सत्यासी माइनस सैतालीस माइनस सड़सठ। चलो मीन वर्ष इनवर्स भी गमली बाजू मरी गया परिणाम बे गई और जो परिणाम एक अंक बीजो एक सरपंच है परिणाम एक अंक बी पर क्या साबित नहीं तो आप परिणाम एक अंक बी पर ये बी इनवर्स इज इक्वल टू बी इनवर्स इनटू ए इनवर्स श्रेणी के इज इक्वल थ्री टू वन वन माटे संख्याओ ए बी ए ने बी शोधो के जे थी संख्याओ ए ने बी शोधो के जे थी ए स्क्वायर प्लस ए ए प्लस बी आई इज इक्वल टू जीरो। चलो आ समीकरण में स्क्वायर जरूर पड़ से स्क्वायर बना दो स्क्वायर के ए इनटू ए ये तरीके थ्री टू वन वन अरे ये तरीके थ्री टू वन वन। चलो गुणाकार करो पहले आर ने करो उसका नाइन प्लस टू पहले आर ने लीजिए उसका सिक्स प्लस टू थ्री प्लस वन टू प्लस वन तुम्हारे से ग्यारह आठ चार
સમીકરણ આપેલું છે, સાબિત નથી કરવાનું, ડાબા બરાબર જમણા સાબિત નથી કરવાનું. શું કીધું છે? બરાબર જુઓ, આ સમીકરણ આપેલું છે તમને, એમાં જે અજ્ઞાત છે સ્મોલ એ અને સ્મોલ બી એ તમારે શોધવાનું. તો બસ હવે આ સમીકરણમાં જે કિંમતો આપણે જાણીએ છીએ મૂકી દો, સ્મોલ એ અને સ્મોલ બી મળી જશે. કઈ રીતે? જુઓ, એ સ્ક્વેર પ્લસ એ એ પ્લસ બી આઈ ઇઝ ઇક્વલ ટુ ઝીરો. સ્ક્વેર તરીકે આપણી પાસે છે 11 8 4 3, સ્મોલ એ ઇન્ટુ એ તરીકે છે 3 2 1 1, બી આઈ તરીકે છે 1 0 0 1, ઓ તરીકે છે 0 0 0 0. ચલો સરવાળો કરો, 11 + 3 પ્લસ બી, ચલો 8 + 2 પ્લસ 0, 4 + 1 પ્લસ 0, 3 + 1 પ્લસ બી ઇક્વલ ટુ 0 0 0 0. યાદ છે 11 + 3 + 2 આ 8 + 2 4 + 1 3 + 1 + 2 0 0 0 0. ચાલો હવે અનુરૂપ ઘટકો આપણે સરખાવીએ ત્યારે બધી સ્મોલ એ અને સ્મોલ બી મળી જશે. જરૂર પડશે આપણે શોધી દીધું પેલા, આપેલા છે રાઈટ, હું જાણું છું મૂકી. ચલો હવે અનુરૂપ ઘટકો આપણે સરખાવ્યું, ચલો બધા ચારે ચાર સરખાવવાની જરૂર નથી, ત્રીજો ચોથો ઘટક સરખાવ્યો એ બી મળી જશે. 4 + 1 = 0, 3 + 1 + 2 = 0, a = -4, એ -4 મૂકી દો, 3 - 4 + 2 = 0. તેનો મતલબ એ થયો કે આ થશે -1 + b = 0, -1 ના બાજુ લેજો તો b = 1, તો a = મળી ગયા -4 અને b = મળી ગયા. એ અને બી શોધવાના હતા આપણે. ચલો જોઈ લો, ચૌદ બધા માટે સાબિત કરો કે એ ઘન -6 એ સ્ક્વેર
प्लस फाइव ए प्लस अग्यार आई इक्वल जीरो तो डाबी बाजू मेलवाणो एकम श्रेणी आप स्क्वायर मेलव पड़े एक घन मेलव स्क्वायर ने घन कई रीते मे तो जु पहला ए स्क्वायर मेल ए इंटू ए तरीके वन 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 टू माइनस थ्री टू माइनस वन थ्री वन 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 टू माइनस थ्री टू माइनस वन थ्री चलो पहली हाल बैलेंस कर वन प्लस वन प्लस टू पहली हाल में चूज कर वन प्लस टू माइनस वन पहली हाल में चूज कर वन माइनस थ्री प्लस थ्री चलो बीजी आ गई बीजी हजार वन प्लस टू माइनस सिक्स वन प्लस फोर माइनस माइनस प्लस थ्री वन माइनस सिक्स माइनस नाइन चलो तीजी आगे टू माइनस वन प्लस सिक्स टू माइनस टू माइनस थ्री टू माइनस माइनस प्लस थ्री प्लस नाइन चलो चार माइनस आठ पंदर माइनस तेरह माइनस चौदह सात माइनस आई स्क्वायर मैं चरणा पी घन मेलव घन एक्वेर इंटू स्क्वेर आपने फोर टू वन माइनस थ्री एट माइनस चौ सेवन माइनस थ्री चौद ए तरीके वन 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 टू माइनस थ्री टू माइनस वन थ्री चलो हम आगे जेम गुणाकार कर आज रीते पहली आ घर गुणाकार करशो एटले तमने ए घर मळी जशे पछी पछी डाबी बाजू में आप तरफ जे मेळ्युं छे एवुं कीधुं डाबी बाजू छे ए घन माइनस सिक्स ए स्क्वेर प्लस फाइव ए प्लस अगर एम ए घन तब जो मिलो ए स्क्वेर ए आई पे माइनस छ पांच अगर गुणा सरवाला तक अँ स्क्वेर नो जीरो मिली जैसे जवाब साबित तो आज डाबा बराबर जवाब साबित करवा पी इन्वर्स शोध हम ये इन्वर्स के शोधो तो जो પેલા નીચા ગે શોધી દો નીચા ગે ઉપરથી ખબર પડે કે ઇન્વર્સ નું અસ્તિત્વ છે કે કેમ નીચા
1 1 1 1 2 -3 2 -1 3 चलो 1 એની સાથેનો બે કક્ષામાં ઊંચાઈ 2 -3 -1 3 -1 चलो 1 -3 2 3 +1 × 1 2 2 -1 1 × 6 -3 -1 × 3 + 6 +1 × -1 -4 चलो 3 चंत्र का -9 -5 -9 -4 -5 -11 ≠ 0 માટે એ ઇન્વર્સ નું અસ્તિત્વ છે ચલો એ ઇન્વર્સ નું અસ્તિત્વ હોય તો ઇન્વર્સ કેવી રીતે મળશે તો હવે આ સમીકરણ નો ઉપયોગ કરીને આપણે ઇન્વર્સ શોધીએ કઈ રીતે બધું સમીકરણ છે ગુજન તે પરથી આપણે બે રીતનું છે કઈ પ્રાથમિક પ્રક્રિયાનો ઉપયોગ કરીને ઇન્વર્સ શોધવાનું સૂત્રની તે ઇન્વર્સ શોધવાનું પણ અહીંયા લીધું છે તે પરથી ઇન્વર્સ શોધવાનું એટલે આ સમીકરણ પરથી ઇન્વર્સ શોધવાનું છે આ ત્રીજી રીત એ ઘન -6a² + 5a + 11i = 0 તમને તે પરથી ઇન્વર્સ શોધવાનું કીધું છે ને તમે સૂત્રની રીતે કે પ્રાથમિક પ્રક્રિયાનો ઉપયોગ કરીને ઇન્વર્સ શોધ્યું હોય તો તો ના ચાલે તે પરથી કીધું એટલે આ સમીકરણ પરથી જે ઇન્વર્સ શોધવાનું છે એવી રીતે શોધો એ રીતે આ વિષય પૈકી તો એ ના ચાલે આ રીતે ગણતરી કરવી આગળ જોઈ ગયા ઉદાહરણ પ્રમાણે શું કરવાનું પડે એ ઘન છે અને એના ભાગ પાડ દો a² × a -6a² × a +5a + 11i = 0 હવે દરેક પદને a inverse not equal to 0 વડે ગુણતો ચલો a inverse વધારે ગુણી નાખો a² a inverse - 6a a inverse - 5a a inverse - 11i a inverse चलो a² a inverse = 5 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 a inverse =
आप लिख लेते हो माइनस ए स्क्वायर, माइनस सिक्स आई में आप लिख लेते हो प्लस सिक्स ए, प्लस फाइव आई में आप लिख लेते हो माइनस फाइव। चलो अब तुम जानो छो ए स्क्वायर तुम्हें मिलेगा छे ए मिलेगा आपेला छे आई तुम जानो छो रूटी टू ए स्क्वायर इधर माइनस गुणी नाखो छ गुणी नाखो माइनस पांच गुणी नाखो पछी बधानो सरवाळो એટલે એ મળશે એ તમને શું મળશે 11 એ ઇન્વર્સ પછી 11 નો ભાગાકાર મળે છે એટલે એ ઇન્વર્સ તમને મળે છે બોલો મેળવી શકશો આગળનો પ્રશ્ન તમારે જાતે કરવાનો છે ચલો આના પછી તમે આપ્યું છે અઢારમો ઓબ્જેક્ટિવ છે
શું કીધું છે એ ટુ બાય ટુ વાળો સામાન્ય શ્રેણી હોય તો એ ઇન્વર્સનો નીચે ખાલી જગ્યા છે. હવે એ સામાન્ય શ્રેણી છે, એનો મતલબ એ થયો નીચા કે નોટ ઇક્વલ ટુ ઝીરો. હવે એ ઇન્વર્સ નો નીચા શોધવો છે, એ ઇન્વર્સ નો નીચા કેવી રીતે મળશે? બે રીતે ગણતરી થઈ શકે છે. એક ગુણધર્મ આપણે લખાવેલું છે, ગુણધર્મ છે કે એ ઇન્વર્સ નો નીચા બીજા શબ્દોમાં શું કહેવાય, નીચા ડિટરમિનન્ટ અને બીજા શબ્દો હું સંકેત માં લખું અને ડિટર્મિનન્ટ એ ઇન્વર્સ કે જે કરો વન ઓફ ધ ચાર કે ડિટર્મિનન્ટ એ. તો આવું કઈ આવ્યું છે તમને વિકલ્પ? બીજો વિકલ્પ છે, બીજો વિકલ્પ જવાબ થઈ ગયા છે. બીજી રીતે ગણતરી કરવી હોય તો કઈ રીતે? તો જો એ સામાન્ય શ્રેણી માટે ઉચ્ચારી નોટ ઇક્વલ ટુ ઝીરો અને એ ટુ બાય ટુ શ્રેણી છે, એ ટુ બાય ટુ શ્રેણી છે એટલે એનો ગુણધર્મ પણ લખાયેલું છે. તમે બરાબર ગુણધર્મ જોજો તો નીચાય કે એક્ઝોઇન ડી ફિઝિકલ નીચાય કે આવો ગુણધર્મ છે. જો 3/3 હોત ને તો અહીંયા સ્કેર કરો, આવું લખાઈ દઉં. તો હવે તમે જુઓ એ ઇન્વર્સ ઇઝ ઇક્વલ ટુ આપણા સૂત્ર છે, વન અપોન નીચા એ કે ઇન્ટુ એક્ઝોઇન. તો હવે તમારે નીચા એક શોધવાનો છે, ચલો સિવાય બસ આટલા સુધી જ તમે ડિફિકલ્ટીઓ આપી છે. 4.5 લગભગ બધાને સોલ્વ થઈ ગયું હશે, તેમ છતાં સોલ્વ કરતા જો કોઈ ડિફિકલ્ટી હોય તો પછી કાલે જણાવજો. અને કાલે આ ચેપ્ટરનો છેલ્લો ટોપિક છે સુરેખ સમીકરણ 7 નો ઉકેલ અને એના ઉપર આધારિત છે સ્વાધ્યાય 4.6. એ આ ચેપ્ટરનો છેલ્લો ટોપિક છે એટલે કાલે આ ચેપ્ટર પૂરું થઈ જશે. હવે જુઓ મિત્રો, આ બીજું ચેપ્ટર ઓનલાઈનની અંદર આપણે ઓફલાઈનમાં 11મું ધોરણ ચાલતું હતું ત્યારે પ્રતિવિધયો જોઈ ગયા હતા બીજું ચેપ્ટર. એના પછી ઓનલાઈનની અંદર આપણે ત્રીજું ચેપ્ટર શ્રેણીક ચાલુ કર્યું, એના પછી ચોથું ચેપ્ટર નિશ્ચાયક પણ હવે 2 દિવસમાં પૂરું થાય છે, એના પછી 5મું ચેપ્ટર સાતત્ય અને વિકલન ચાલુ થાય છે.
सातत्य ने विकलन पांचमू चेप्टर चालू करिए ते पहला तीजु चेप्टर बीजू चेप्टर जो प्रति विधेय वालू चेप्टर छे ए फरी एक बार रिविजन कर लईशू अने पछी पांचमू चेप्टर चलावीशू जेथी करीने तमारे प्रति विधेय समझवामां कारण के विकलन नी अंदर पर प्रति विधेय नुं विकलन आवे छे એટલે એ ચેપ્ટર ફરીથી રિવિઝન કરાવી દઈશું. હવે જેમ જેમ સિલેબસ આપણે બીજું ચેપ્ટર ત્રીજું ચેપ્ટર ચોથું ચેપ્ટર એના પછી હવે બે દિવસ પછી પાંચમું ચેપ્ટર ચાલુ થશે, સિલેબસ જેમ જેમ આગળ વધે છે તેમ તેમ તમે ખરેખર તૈયારી કરો છો કે કેમ એ પ્રશ્ન છે. કારણ કે હમણાં આપણે શ્રેણીકનો ટેસ્ટ લીધો તો એમાં 18 મિત્રોએ જે ટેસ્ટ આપ્યો, આપણા ગ્રુપની અંદર લગભગ 51 મિત્રો છે. હવે 51માંથી 18 મિત્રોએ જે ટેસ્ટ આપ્યો છે, બાકીના એ ટેસ્ટ નથી આપ્યો. તો હવે જે મિત્રો ટેસ્ટ નથી આપ્યો એમને ફરી કહી દઉં કે આપણે ટેસ્ટ ફરી ગોઠવીએ છીએ શ્રેણીકનો. કાલે રવિવાર છે, પરમ દિવસે સોમવારે ફરીથી શ્રેણીકનો ટેસ્ટ ગોઠવીએ છીએ. પરમ દિવસે સોમવારે શ્રેણીકનો ટેસ્ટ આપણે ફરી રાખીએ છીએ. દરેક મિત્રે ફરજિયાત ટેસ્ટ આપવાનો છે, તૈયારી કરીને ટેસ્ટ આપવાનો છે. જો કોઈ ડિફિકલ્ટી એમાં હોય શ્રેણીકની અંદર તો હજી કાલનો દિવસ છે, કાલ ડિફિકલ્ટી તમે જણાવજો તો આપણે 4.6 ચલાવીએ. એના પહેલાં તમારે ચાર શ્રેણીકની કોઈ ડિફિકલ્ટી હોય તો પહેલાં એ સોલ્વ કરી દઈશું. પણ પ્રથમ દિવસે દરેકે ફરજિયાત ટેસ્ટ આપવાનો રહેશે. જે મિત્રો ટેસ્ટ નહીં આપે તો એ પછી ધીમે ધીમે ગ્રુપમાંથી રિમૂવ થઈ જશે. એનો મતલબ પછી એવો થાય કે તમે લોકો ટેસ્ટ નથી આપતા એટલે કે વિડીયો જોતા નથી, ભણતા નથી, અને નથી ભણતા તો પછી એવા લોકોને ગ્રુપમાં રાખવાની જરૂર પણ નથી. તો જે મિત્રો હવે પછી ટેસ્ટ નહીં આપે તો એમને આપણે ક્રમશઃ રિમૂવ કરતા રહીશું, ગ્રુપમાંથી અમને નીકળતા રહીશું. તો તમારા લાગતા વળગતા જે કોઈ મિત્રો હોય તો એમને પણ તમે જાણ કરી દેજો કે હવે સોમવારે જે શ્રેણીકનો ટેસ્ટ છે ફરજિયાત દરેકે આપવાનો છે. ટેસ્ટ 25 માર્કનો છે, આગળ લીધો એ પ્રમાણે. સમય છે રાત્રે 9 થી 10. તમારા વાલીના ઓબ્ઝર્વેશન નીચે તમારે ટેસ્ટ આપવાનો છે. ટેસ્ટનો ચોપડો અલગ બનાવવાનો છે અને એમાં ચોપડામાં ટેસ્ટ લખવાનો છે. તમારે એ જે ટેસ્ટ તમે આપ્યો છે એમાં જે જવાબ આવે છે દાખલાઓના એ અલગ કાગળમાં લખી એનો ફોટો પાડે અને મને ગ્રુપમાં નહીં, કેટલાક મિત્રો ગ્રુપમાં ફોટા પાડીને મોકલે છે. ગ્રુપમાં એટલા માટે કે ગ્રુપમાં તમે ફોટો મોકલશો તો પછી એ તો કોપી થઈ જશે, બીજા મિત્રો જે આ ટેસ્ટ લખતા હશે એ તમારા જવાબ જોઈને પછી લખીને મોકલી દેશે. એટલે ગ્રુપમાં તમારે ફોટો નહીં મોકલવા, પર્સનલ નંબર ઉપર જ તમારે ફોટો મોકલવા, જેથી કરીને અમે જોઈ શકીએ કે આ ટેસ્ટ કોનો છે. તો પ્રથમ દિવસે ટેસ્ટની તૈયારી તમે આજથી જ કરવાની ચાલુ કરી દો. ટેસ્ટ ફરજિયાત છે અને આવતા અઠવાડિયે આ ચેપ્ટર પૂરું થાય છે નિશ્ચય એનો ટેસ્ટ પણ આવશે, તો એ પણ આપણે સમય અંતરે ગોઠવતા રહીશું. તો મિત્રો સાથે સાથે તૈયારી કરતા રહેજો જેથી કરીને આપણે છેલ્લે પછી સિલેબસ બધો ભેગો ન થઈ જાય. તો આજે આટલા સુધી રાખીએ છીએ, કાલે આપણે આગળ વધીશું.